Assalamualaikum. Welcome to SDMES Boys English Medium Primary School, ધોરણ 5, વિષય ગુજરાતી. અને આજના આપણા નવા પ્રકરણનું નામ છે કીડી હતી કે હાથી હશે, જેનો ભાગ 1 આજે આપણે જોવા જઈ રહ્યા છીએ. ધોરણ 5 વિષય ગુજરાતી પાઠ 8 કીડી હતી કે હાથી હશે ભાગ 1. ચાલો ગાઈએ ગીતડું. આજે આપણે એક સરસ મજાના ગીતથી આપણા વિડીયોની શરૂઆત કરીએ. એક નાનકડું બાળક છે, એની કાલી ઘેલી ભાષામાં કહે છે, ઝાડની સાથે દોસ્તી માળે. શું કહે છે કે બાળકને આવા ઝાડ ખૂબ જ ગમે છે, ઝાડ નીચે રમવાનું ગમે છે. પાનની સાથે દોસ્તી, જળ સાથે પણ દોસ્તી છે, અને જળના આ જે પાન છે, જે પર્ણ છે, જે લીફ છે, એની સાથે પણ મારે દોસ્તી છે. હળિયા ભળિયા પંખીઓના ગાનની સાથે દોસ્તી, જે પક્ષીઓનો કલરવ અવાજ છે, તો બાળકને એ અવાજ પણ ખૂબ જ ગમે છે, અને એ અવાજ સાથે પણ બાળકને દોસ્તી છે. એટલે કે બાળકને જળ, પાન, વૃક્ષો અને પક્ષીઓ ગમે છે. દળિયા સાથે દોસ્તી માળે, કાંથા સાથે દોસ્તી. શું કહે છે કે બાળકને આ દળિયો ગમે છે, અને કાંઠો એટલે કે એનો કિનારો પણ બાળકને ખૂબ જ ગમે છે. દળિયા સાથે દોસ્તી માળે, કાંઠા સાથે દોસ્તી. દળિયામાં નહાવું ગમે છે, અને દળિયાના કિનારે બાળકને રેટીમાં રમવું પણ ખૂબ જ ગમે છે. ગળિયા ગળિયા શેરડીના સાથા સાથે દોસ્તી. બાળકને શેરડી એટલે કે સુગર કેન, આ શેરડી દેખાય છે ને બધાને, તો શેરડીના સાથો પણ ખૂબ જ ભાવે છે, મીઠો મીઠો રસ પણ ભાવે છે. તો શું કહે છે કે ગળિયા ગળિયા, ગળિયો એટલે કે મીઠો સ્વાદ, ગળિયા ગળિયા શેરડીના સાથા સાથે દોસ્તી. કેરમ સાથે દોસ્તી મળે. કેરમની રમત હોય છે ને, અહીંયા તમને કેરમ બોર્ડ દેખાય છે ચિત્રમાં, આ કેરમ બોર્ડ છે, તો બાળકને કેરમ રમવું પણ ખૂબ ગમે છે, કેરમ સાથે દોસ્તી મળે. કોડી સાથે દોસ્તી. જેવી રીતે કેરમની રમત પણ ગમે છે, એવી જ રીતે આ ચિત્રમાં કોડી દેખાય છે ને, એનાથી પણ રમત રમવામાં આવે છે. તો રમવાના બધા જ સાધનો બાળકને ગમે છે, કેરમ ગમે છે, કોડી ગમે છે. રંગરંગના કાગળની હોડી સાથે દોસ્તી. બાળક વરસાદમાં આવી રંગીન હોડી બનાવે છે, અને પાણીમાં એને વહેતા પાણીમાં જવા દે છે, કેમકે બાળકને એ ગમે છે. તો શું કહે છે, રંગરંગના કાગળની હોડી સાથે દોસ્તી. મમ્મી સાથે દોસ્તી માળે. બાળક નાનું છે, એને મમ્મી ખૂબ વાલી છે, મમ્મીની દરેક વાત માને છે, મમ્મી એને ખૂબ પ્રેમ કરે છે, એટલે શું કહે છે, મમ્મી સાથે દોસ્તી માળે. પપ્પા સાથે દોસ્તી. અહીંયા કોણ છે, બાળક સાથે એના પપ્પા છે, તો બાળક કહે છે, મને મમ્મી અને પપ્પા મારા મિત્રો છે, મારા સુખ દુઃખના સાથી છે, એ જ મારી દોસ્તી છે. સૌથી મારા ગળિયા ગરા ગપ્પા સાથે દોસ્તી. બાળકને પોતાના ગળિયા ગરા ગપ્પા સાથે પણ દોસ્તી છે. સુરેશ દલાલ કવિની આ કવિતા છે. વિદ્યાર્થી મિત્રો, તમને બરાબર સમજ પડી હશે. હવે આગળ જોઈએ, શોધો અને લખો. ચિત્રમાં કોણ ક્યાં ક્યાં સંતાયું છે, અહીંયા પહેલાં ચિત્ર જુઓ. વાંદરો છે, અહીંયા જિરાફ, સાપ પણ છે, વાંદરો છે, બરાબર, સિંહ છે, ભૂંડ છે. તો આપણે જોઈએ, સૌ પ્રથમ સસલું. ચલો સસલું શોધીએ. સસલું ક્યાં છે જુઓ તો, આ ઊંચા ઊંચા ઘાસની પાછળ. વાઘ ક્યાં છે, અહીંયા જુઓ, ગુફાની પાછળ સંતાયો છે વાઘ. સાપ ક્યાં છે,
આ થરની બખોલમાં છે સાપ, આ ઝાડનું થર દેખાય છે ને ત્યાં સાપ છે. હવે જીરાફ છે, જીરાફ ક્યાં છે? આ ઝાડીની પાછળ જુઓ, અહીંયાથી જીરાફનું મોં દેખાય છે. વાંદરો, વાંદરો ક્યાં છે? અહીંયા ઝાડની ઉપર વાંદરો છે. શિયાળ ક્યાં છે? પર્વતની પાછળ શિયાળ છે અને અહીંયા સસલો છે. પછી સિંહ, સિંહ ક્યાં છે? પથ્થરની પાછળ છે. અને ભૂંડ ક્યાં છે? કીચડમાં. ફરી એકવાર જોઈએ, અહીંયા વાંદરો છે ઝાડની ડાળીની પાછળ, સસલું છે આ ઘાસની પાછળ, નીચે દેખાય છે ને સસલું છે, બરાબર. અહીંયા વાઘ છે, એ વાઘ ગુફાની પાછળ છે. અહીંયા જીરાફ, અહીંયા સિંહ, અહીંયા સાપ, ને અહીંયા શિયાર, ને અહીંયા ભૂંડ, બરાબર. વિદ્યાર્થીઓને બરાબર સમજ પડી ગઈ હશે. વિડીયોને ધ્યાનથી જોજો, લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે બેટા, અલ્લાહ હાફિઝ.